अन्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च श्रीकृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये पाञ्चाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यश्च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 13મો અધ્યાય, જેનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, અથવા તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રકૃતિ, પુરુષ અને ચેતના એ બધાનું જ્ઞાન આપશે. આપણે અત્યાર સુધી ટોટલ 18 અધ્યાયમાંથી 12 અધ્યાય કવર કરી લીધા, એટલે કે 2/3 અથવા તો 67% જેવું આપણું કવર થઈ ગયું. હવે જેટલા 12 અધ્યાય અગત્યના હતા એના કરતા આપણે કહી શકીએ કે આ છેલ્લા 6 અધ્યાય પણ એટલા જ અગત્યના છે, અથવા તો આપણે કહી શકીએ કે એના કરતા વધારે મહત્વના છે આપણા માટે. કારણ કે શું કામ કે પેલા 6 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા અધ્યાયમાં અર્જુનના પ્રશ્નો હતા, બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણના પ્રશ્નોનું નિરાકરણ લાવે છે, જવાબ આપે છે, સંતોષપૂર્વક જવાબ આપે છે, સાથે મહત્વનું જ્ઞાન આપણને આપે છે કે આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, અને સાથે સાથે આપણને સ્વકર્મ વિશે અથવા તો સ્વધર્મ વિશે આપણને સમજાવે છે. ત્રીજો અધ્યાય કર્મયોગ ઉપર હતો, એવી જ રીતે 5મો અધ્યાય પણ કર્મયોગ ઉપર હતો, અને વચ્ચે ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું જ્ઞાન આપે છે કે પોતે ક્યારે કેવી રીતે શું કામે અવતરિત થાય છે, અને આ સમજ વ્યવસ્થાના સરસ રીતે આયોજન માટે કેવી રીતે વર્ણાવ વ્યવસ્થા અને વર્ણાશ્રમની વ્યવસ્થા એમણે કરવામાં આવેલી છે. પછી છઠ્ઠા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અષ્ટાંગ યોગનું જ્ઞાન આપે છે. એટલે કે આપણે કહી શકીએ કે જે પહેલા જે 6 અધ્યાય હતા આપણને થોડું ઘણું બધું થિયોરિટિકલ નોલેજ મળે છે આપણને. પછી વચ્ચેના જે 6 અધ્યાય હતા ને, એટલે કે પેલા 6 અધ્યાયને આપણે કર્મયોગ તરીકે આપણે ડિવોટ કરી શકીએ, કારણ કે એમાંથી 2 અધ્યાય કર્મ વિશે હતા. વચ્ચેના 6 અધ્યાય એટલે કે 7 થી લઈને 12મા અધ્યાય આપણે કહી શકીએ કે ભગવાનને ભક્તિ ઉપર આપણને જ્ઞાન આપે છે. કારણ કે 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પેલા સૃષ્ટિનું સર્જન એમણે કેવી રીતે કરેલું છે એ આપણને સમજાવે છે, કેવા 4 પ્રકારના ભક્તો ભગવાનની શરણાગતિ લે છે, અને કેવા 4 પ્રકારના મનુષ્યો જે ભગવાનની શરણાગતિ લેતા નથી એ આપણને સમજાવે છે. પછી 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના પ્રશ્નનો જવાબ આપે છે કે અંત સમય પણ કેવી રીતે આપણે યાદ કરી શકાય, કે જેથી કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. 9મા અધ્યાય રાજગુહ્ય યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન આપે છે કે કેવી રીતે આ પોતે સૃષ્ટિમાં રહેલા છે, કઈ કઈ જગ્યાએ આપણે એમને જોઈ શકીએ છીએ, અને કેવી રીતે આ સૃષ્ટિનું પોતે નિયમન કરે છે અને સરસ રીતે એને મેનેજ કરે છે, અથવા તો એમના આધારે રહેલી છે. અને સાથે સાથે ભક્ત વિશે બી જણાવે છે કે જે મારા ભક્તોની જરૂરિયાત હોય પૂરી પાડું છું, અને એની પાસે જે રક્ષણ કરું છું, અને એ ભક્ત આવી રીતે ભગવાનના રક્ષણમાં રહેલા ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. પછી 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બતાવે છે,
કે કઈ કઈ જગ્યાએ મારી હાજરી છે, મારી મોજૂદગી છે, અથવા કેવી રીતે આપણે અનુભવી શકીએ છીએ. 11મા અધ્યાય ભગવાનમાં એમાં આપણને વિશ્વરૂપ દર્શન પોતાનું દેખાડે છે. અને 12મો અધ્યાય જે ભક્તિ યોગ હતો એમાં ભગવાન સરસ રીતે આપણને કહે છે કે ભાઈ કેવી રીતે આપણે 6 માંથી આપણે ડિસાઇડ કરી શકીએ કે ભાઈ આપણે અત્યારે કયા લેવલમાં છીએ અને કયા લેવલમાં આપણે પહોંચવાનું છે. એટલે કે માની લો બીજા, ત્રીજા, ચોથા ગમે તે લેવલમાં હોઈએ આપણે અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવાની છે. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ આવી રીતે ભક્તિ કરવાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે 7 થી લઈને 12મા અધ્યાયમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ વિશેનું બહુ સરસ જ્ઞાન આપે છે. એનું મહત્વ સમજાવે છે, કેવી રીતે આપણે ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ, ક્યાં આપણે લેવલમાં છીએ અને કયા લેવલમાં પહોંચવું જોઈએ, એ બધું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપે છે. સાથે સાથે પોતાના ઐશ્વર્ય, પોતાનો મહિમા અને પોતાનું આપણને સમૃદ્ધિ વિશેથી આપણને સમજાવે છે. હવે જ્યારે આ બધું સમજાવ્યા પછી જ્યારે આપણે 13મા અધ્યાયથી લઈને 18મો અધ્યાય લેશું, એ આપણા માટે એટલા માટે મહત્વનું જરૂરી છે કારણ કે એક રીતે આપણે કહી શકીએ કે જે પણ ભગવાને સમજાવવાનું છે એ બધું જ્ઞાન આપણને આપી દીધેલું છે. પણ હવે આપણે અત્યારે શું છે, આ ભૌતિક પ્રકૃતિમાં આવેલા છે. આપણે મનુષ્ય દેહ કાઢીએ છીએ, આપણે જીવન કાઢીએ છીએ આપણે. તો હવે આ ભવસાગરમાંથી કેવી રીતે આપણે પાર કરવું, એટલે કે કેવી રીતે એને પાર કરીને ઓળંગીને આપણે ભગવાનને પ્રાપ્ત કરવા, એ પણ આપણા માટે બહુ જરૂરી છે. તો આ 13 થી 18મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપશે. એટલે કે કહી શકીએ આ એકદમ પ્રેક્ટિકલ જ્ઞાન આપણને આ અધ્યાયમાં આપણને મળે છે. 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવશે કે ભાઈ આ ક્ષેત્ર કોને કહેવાય, ક્ષેત્રજ્ઞ કોને કહેવાય, પરમાત્મા કોને કહેવાય, એમ ક્યાંના વાસ કરે છે અને કેવી રીતે આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને શું કાર્ય કરવા પાછળ કોણ જવાબદાર છે. આપણું શરીર જવાબદાર છે, આપણી અંદર રહેલો આત્મા જવાબદાર છે કે પછી આ ત્રિગુણી માયા જવાબદાર છે. એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં સમજાવશે. 14મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે આ ત્રિગુણી માયામાંથી કેવી રીતે આપણે બહાર નીકળવું. 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં બી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશેનું જ્ઞાન આપણને આપશે અને સાથે સાથે આપણા આ શરીરનું સંચાલન કેવી રીતે થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યાં ક્યાં ભગવાન આ શરીરને ચલાવવામાં આપણને મદદરૂપ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયમાં વર્ણવે છે. 16મો અધ્યાય જેમાં આપણે જાણીએ છીએ કે આપણે કલયુગમાં રહીએ છીએ અને ઘણા બધા આપણી આજુબાજુ એવા નેગેટિવ પર્સનો હોય છે અથવા તો અસુરી લોકો પ્રવૃત્તિ વાળા હોય છે. તો એને કેવી રીતે પારખવા, એટલે કે દૈવાસુર વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવશે કે કેવી રીતે આપણે અસુરી લોકોને પારખવા જોઈએ અને આપણા પોતાની અંદરમાં કેવી રીતે દૈવી ગુણો સંપન્ન કરવા જોઈએ અને અસુર ગુણોને આસ્તે આસ્તે કાઢવા જોઈએ. પછી 17મા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં કે કેવી રીતે ભગવાન પ્રત્યે આપણે શ્રદ્ધા કેળવી શકીએ અને વિકસિત કરી શકીએ. અને અંતમાં 18મો અધ્યાય જે કર્મ સંન્યાસ યોગ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન આપણને બીજા અધ્યાયથી 17મા અધ્યાય સુધીમાં જે આપે છે એને પણ સમરી રૂપમાં આપણને આવરી લેશે અને આપણને કહેશે કે આપણે કર્મમાં પ્રવૃત્ત રહીને પણ કેવી રીતે સંન્યાસમય જીવન આપણે જીવી શકીએ છીએ. સંન્યાસનો મતલબ એમ નથી કે આપણે જંગલમાં જઈને બેસી જવું, પણ આ જીવનમાં રહીને, આ શરીરને ભોગવીને, આ જ પ્રકૃતિમાં રહીને કેવી રીતે આપણે સંન્યાસમય અથવા ત્યાગમય જીવન આપણે કેળવી શકીએ છીએ અને કેવા પ્રકારના કર્મો આપણે કમ્પલસરીલી કરવા જ જોઈએ, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા અધ્યાયમાં સમજાવશે. તો આ રીતે કહી શકીએ કે ભાઈ આ 13 થી 18મો અધ્યાય જે છે ને આપણા માટે બહુ જ જરૂરી છે. કારણ કે 1 થી લઈને 12મા અધ્યાયમાં આપણે થિયોરિટિકલ જ્ઞાન મેળવી લીધું, ભગવાનને પ્રાપ્ત કરવાનો આપણે ઉપાય બી જાણી લીધો, પણ હવે અલ્ટિમેટલી એને ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરવું અને એ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આપણને કેટલા બધા પ્રોબ્લેમ્સ આવે છે, કેટલા બધા વિઘ્નો આવે છે, કેટલા બધા અડચણ આવે છે, તો એને પણ પાર કેવી રીતે કરવા, એ બધું ભગવાન આપણને પ્રેક્ટિકલી આ બધા અધ્યાયોમાં 13 થી 18માં આપણને સમજાવે છે. એટલા માટે આપણે કહી શકીએ કે 13 થી 18 અધ્યાય છે બહુ અગત્યના આપણા માટે અધ્યાય છે. તો આ અધ્યાય પણ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ એટલે કે ભોગતા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. એટલે કે આ એક પ્રશ્નમાં અર્જુન 6 વિષયો વિશે જાણવાની ઈચ્છા રાખે છે. 6 વિષયો ક્યાં? પહેલું તો કે પ્રકૃતિ, બીજું તો કે પુરુષ અથવા ભોગતા તરીકે શરીર આપણું, પછી ત્રીજું ક્ષેત્ર, ચોથું આપણે ક્ષેત્રનું જ્ઞાતા એટલે કે આ ક્ષેત્રને કોણ જાણે છે, પાંચમું જ્ઞાન અને છઠ્ઠું જ્ઞેય એટલે કે જ્ઞાનનું લક્ષ્ય શું છે. આ 6 ચીજ વિશે અર્જુન જાણવા માટે પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ. અને ભગવાન શ્રી કૃષ્ણ આ બધાનો જવાબ બી આપે છે 1 by 1 કરીને. આપણે કહી શકીએ કે થોડું ઘણું ક્રોનોલોજીકલ ઓર્ડરમાં નથી આવતું, પણ આપણે શું ઉપર નીચે ભગવાન શ્રી કૃષ્ણ બધા 6 વિષયોનો જવાબ આપે છે.
તો હવે આપણને થાય કે ભાઈ અર્જુનનો પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યો હશે. જેમ આપણે બધા અધ્યાયમાં જાણીએ છીએ કે ગઈકાલના આપણે જે અધ્યાય લીધેલો અને આજે જે અધ્યાય લેવા છે એની બે વચ્ચે કનેક્ટિંગ લિંક શું છે. દરેક અધ્યાયમાં આપણે સ્ટાર્ટિંગમાં એ વિચારીએ છીએ. તો કોણ કહેશે મને આમાં કનેક્ટિંગ લિંક શું છે આપણે 12મા અધ્યાયમાં અને 13મા અધ્યાયમાં સ્ટાર્ટિંગમાં જે આખો ઇન્ટ્રોડક્શન આપ્યો એમાં એનો જવાબ મેં સમાયેલો હતો. હરે કૃષ્ણ, કોણ કહેશે? પ્રયાસ કરી શકો છો. અક્ષય પ્રભુજી, સુરેશ પ્રભુજી, કાજલ માતાજી, ચિંતન પ્રભુજી, કઈ પણ પ્રયાસ તો કરો એકવાર, જેથી મને લાગે કે આ બધા ઇન્વોલ્વ તો છો. હરે કૃષ્ણ. આમાં જે 12મો અધ્યાય જે ભક્તિ યોગ હતો એમાં બધું ભક્તિ વિશે જ્ઞાન આપ્યું કે એમાં ભગવાન બધાનું રક્ષણ કરે ને ભગવાન આ ભક્ત મારો પ્રિય છે. તેમાં આ કુદરતી આ પ્રકૃતિ નેચર છે એમાં ગમે કોઈ પણ વસ્તુ હોય ને ભગવાન દ્વારા સંભવ છે. ભગવાન દ્વારા પ્રકૃતિ જે નેચર આ બધું દેખાય ને ભગવાન એમાં છેલ્લે જે પણ આપણે કાંઈ પણ કરીએ ભગવાન જ આમાં છેલ્લે મેન ગણાય. ઓકે, બીજા કોઈ જવાબ? કાજલ માતાજી, સુરેશ પ્રભુજી. ઓકે, તો જે પ્રમાણે હરે કૃષ્ણ પ્રભુજી બોલો. જેમ 12મા અધ્યાયમાં ભગવાન કહે છે ભક્તિ યોગના બારામાં, એમાં હતું કે હું ભક્તોનું ધ્યાન રાખું છું દરેક રીતે. એવી રીતે આમાં પણ એ જ ભક્તોની જરૂરિયાત પૂરી કરું છું, એ આપણને ઇન્ટિમેશન આપે છે. ઓકે, ચાલો હજી બીજો કોઈ જવાબ આપણી પાસે? ઓકે, તો જે પ્રમાણે મેં સ્ટાર્ટિંગમાં ઇન્ટ્રોડક્શનમાં કીધું ને આપણને કે આ 13 થી 18મા અધ્યાયમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ પ્રેક્ટિકલ જ્ઞાન આપે છે કે આપણે આ ભૌતિક દુનિયામાંથી નીકળવું કેવી રીતે. આ ભૌતિક દુનિયામાં આવીને આપણે ફસાઈ ગયા છીએ, આપણે એક રીતે કહી શકીએ કે ઊંધા માથે આપણે લટકીએ છીએ. તો એ નીકળવા માટેનો ઉપાય છે ને ભગવાન શ્રી કૃષ્ણ આ બધા અધ્યાયોમાં આપણને 1 બાય 1 કરીને જ્ઞાન આપે છે. અને એના સંદર્ભમાં જ પેલા અર્જુનના 6 પ્રશ્નો છે આપણે. તો જેમ આપણે 12મા અધ્યાયના આપણે આ શ્લોકમાં આપણે જોયું હતું 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં ભગવાન કહે છે ને કે ભાઈ પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે તેમના માટે હું પાર્થ હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. તો આ જે શબ્દો છે ને છેલ્લા બહુ અગત્યના શબ્દો છે કે હું જન્મ મરણ રૂપી સાગરમાંથી, આપણે આ ભવસાગરમાં ફસાયેલા છીએ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ ચક્કરમાંથી આપણે બહાર નીકળવાનું છે અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તત્કાળ ઉદ્ધાર કરનારો થાવ છું. તો એ ભગવાન કેવી રીતે થાય છે ને એ આપણે મેઇન સમજવાનું છે. એટલા માટે જ આપણે કહીએ ને કે આ 13 થી 18 અધ્યાયમાં આપણને એ જ જ્ઞાન મળે છે કે આ ભવસાગરને પાર કેવી રીતે કરવું. બધા અધ્યાયમાં આપણને બહુ ઇમ્પોર્ટન્ટ અલગ અલગ બધું જ્ઞાન મળશે આપણને. એટલે કે અર્જુનને હવે પ્રશ્ન થાય છે કે હા બરાબર છે, આ બધા આપણે જન્મ મરણ રૂપી ભવસાગરમાં જ ફસાયેલા છીએ ને, તો આ ભવસાગર શેની બનેલી છે? આ પ્રકૃતિ ને બધું જે ભગવાને બધું જ્ઞાન આપ્યું ને કે મારા આપણા આ 5 શક્તિઓ ભગવાનની એક્સટર્નલ પોટેન્સી, 5 તત્વો, પછી આપણે મન બુદ્ધિ અહંકાર એ બધું, એટલે કે બધું જાણ્યા પછી હવે અર્જુનને પ્રશ્ન થાય છે કે ભાઈ આ બધું શું છે, કેવી રીતે છે અને આ જ્ઞાન ને બધું જ્ઞેય ને બધું કેવી રીતે મેળવવું. એટલે એ ના સંદર્ભમાં 6 પ્રશ્ન પૂછે છે. હવે શ્રી કૃષ્ણ બધા 6 પ્રશ્નોના જવાબ આપો. સાગરમાંથી બહાર નીકળવાનો ઉપાય ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 13 થી 18મા અધ્યાયમાં આપણને બતાવે છે અને એ રીતે અર્જુનના પ્રશ્ન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આ બધા જવાબ આપે છે. તો બીજાથી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ક્ષેત્ર જ્ઞાન અને જ્ઞાનનું વર્ણન કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે કુંતી પુત્ર આ શરીર ક્ષેત્ર કહેવાય છે. એટલે કે આ શરીર જે છે આપણને મનુષ્ય દેહ જે મળેલો છે ને ક્ષેત્ર તરીકે વર્ણવે છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે કે જેમ આપણા શરીરને આપણે જાણીએ છીએ એને આપણે શરીરના જાણનાર તરીકે એટલે કે ક્ષેત્રજ્ઞ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હજી આગળ આપણને 3જા શ્લોકમાં વર્ણવે છે હે ભારત એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું.
એટલે કે શું છે, આપણું પોતાનું શરીર હોય એ તો આપણે ચાલો બરાબર જાણતા હોઈએ, પણ જે બધા જીવો અથવા બધા જે શરીરો જે છે એ બધાના જ્ઞાતા કોણ છે? તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સર્વ શરીરોનો જ્ઞાતા છું. કારણ કે ભગવાનના જ અંશ છે બધા, એટલે કે ભગવાનને બધાના શરીરો અથવા બધાના વિશે જાણ છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. એટલે કે જ્ઞાનની પણ પરિભાષા આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. એટલે કે આપણે આપણા શરીરને જાણીએ, એ શરીરને જાણનાર આપણા અંદર રહેલો આત્મા જે છે એ જાણે છે, અને એની ઉપર આપણે પરમાત્મા તરીકે જે વાસ છે એ બધા શરીરોને જાણે છે. તો એ જ રીતે આપ જોઈ શકો છો, આ બધા ફોટા આપણે આપેલા છે. આ જેમ કે અલગ અલગ બધા શરીરો છે, મનુષ્ય જે છે એ બધાની અંદર કોણ જાણે છે? તો કે એની અંદર જે રહેલો આત્મા જે છે એ પોતાના શરીરને સારી રીતે જાણતો હોય. આપણે જેમ કે ડોક્ટર પાસે જવું હોય તો આપણે પેલા ડોક્ટરને કહીએ ને કે ભાઈ મને આ પ્રોબ્લેમ છે, મને અહીંયા દુખે છે, અહીંયા મને સોજો ચડી ગયો છે, મને આ પ્રોબ્લેમ છે. આપણે જ્યાં સુધી આપણા શરીર વિશેનું ડિસ્ક્રિપ્શન ન આપીએ, આપણો પ્રોબ્લેમ ન કહીએ, ત્યાં સુધી ડોક્ટર બી જાણી ન શકે. ત્યાર પછી ડોક્ટર આપણને તપાસે ને બધું આગળ એક્ઝામિનેશન ને બધું કરવાનું કહે. એટલે કે શરીરનો પહેલો જ્ઞાતા કોણ થયા? તો કે આપણા શરીરને જાણનાર સૌથી પહેલા આપણે પોતે છીએ. અને આ પરમાત્મા શું છે? એવી રીતે બધા એમના જ પુત્રો છે. એટલે કે એ બધાના શરીરને જાણે છે. અને આ ચીજને જાણવી જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન કહેવાય છે. હવે આખી ચીજને આપણે એક પિક્ચર દ્વારા બી સમજી લઈએ. જેમ કે માની લો આપણે અહીંયા ક્ષેત્ર, એટલે કે એગ્રીકલ્ચર ફિલ્ડ છે, આપણે માની લો કોઈ ખેતર છે એવું. હવે ખેતરને સૌથી સરસ રીતે કોણ જાણે? હરે કૃષ્ણ. આ તો બહુ સહેલો સવાલ છે. ખેડૂત. અથવા તો જેની જમીન હોય એનો માલિક જાણે. અથવા એટલે કે એના માલિકને ખબર હોય કે મારા જમીનનું કેટલું ક્ષેત્રફળ છે, કેટલો એરિયા છે, કયા શેપની છે, લંબચોરસ છે, ગોળાકાર છે, ચોરસ છે, ત્રિકોણ છે, બધું એને ખબર હોય. કઈ જગ્યાએથી વધારે ફળદ્રુપ છે, કઈ જગ્યાએથી ખાડા ખુબડાવાળી છે, બધું એને ખબર હોય. કઈ જગ્યાએથી સરસ રીતે પાણી જાય છે, કઈ જગ્યાએ પાણી ઓછું વહે છે, કઈ જગ્યાએ કૂવો આવેલો છે, બધું એને ખબર હોય. એટલે કે હવે અહીં આપણી સમક્ષ એક ફોટો આવશે નાનકડો વચ્ચેમાં. એટલે કે આ આખા ક્ષેત્રને જાણનાર, એટલે કે માની લો એગ્રીકલ્ચર ફિલ્ડને જાણનાર એનો ખેડૂત અથવા એનો માલિક હોય, આપણે એને જાણતા હોય. હવે એવી જ રીતે આપણા શરીરને પણ આપણે પોતે જાણીએ. હવે આવા જે બધા જીવો છે એને બધાને કોણ જાણે છે? તો જેમ આપણે રાઈટ હેન્ડ કોર્નરમાં એક ગોળ છે, આપણે સર્કલ છે, એમાં જો આપણે ભગવાનનો ફોટો આવશે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરમાત્મા રૂપે હું બધા ક્ષેત્રને જાણું છું અને ક્ષેત્રજ્ઞને પણ જાણું છું. એટલે કે ભગવાન આ બધા જીવોને જાણે છે અને બધા આવા જે ક્ષેત્ર છે બધાને પણ જાણે છે. એટલે કે બધા ક્ષેત્રજ્ઞને પણ જાણે છે અને ક્ષેત્રને પણ જાણે છે, અને પરમ ક્ષેત્રજ્ઞ તરીકે પોતે બધાને જાણે છે. એટલે એવી રીતે આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ત્રણ ચીજનું અહીંયા આપણને જ્ઞાન આપે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં આપણને બતાવે છે કે 5 મહાભૂતો, મિથ્યા અહંકાર. 5 મહાભૂતો ક્યાં? તો કે ભાઈ કોણ કહેશે ફટાફટ એકદમ? પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ, વાયુ. બરાબર. પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ, વાયુ. આ 5. પછી મિથ્યા અહંકાર, એટલે કે છઠ્ઠો, જે આપણને અવ્યક્ત રૂપમાં છે. બુદ્ધિ પણ આપણને દેખાતી નથી, અવ્યક્ત રૂપમાં છે. અને 8મું અવ્યક્ત એટલે કે શું? આ ત્રિગુણી માયા. પછી 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયોમાં આપણે 5 જ્ઞાનેન્દ્રિયો આવી અને 5 કર્મેન્દ્રિયો આવી. એવી રીતે 10 ઇન્દ્રિયો. તથા મન, એટલે કે સાથે સાથે ઇન્દ્રિયોમાં આપણું 6ઠ્ઠી ઇન્દ્રિય તરીકે મનનો પણ સમાવેશ થઈ જાય છે, એ રીતે આપણે કહી શકીએ. અને પછી 5 ઇન્દ્રિય વિષયો, એટલે કે જે આપણે 5 જ્ઞાનેન્દ્રિયો છે એના બધાના વિષયો છે. જેમ કે આંખને જોવું, કાનને સાંભળવું, ત્વચાને સ્પર્શ કરવું, જીભને બોલવું, એવી રીતે બધાના આ બધા એના ઇન્દ્રિય વિષયો છે. હવે આ તમે જો કાઉન્ટ કરશો તો આ ટોટલ 24 ચીજ થશે. 5 મહાભૂતો, 6ઠ્ઠો મિથ્યા અહંકાર, 7મું બુદ્ધિ, 8મું ત્રિગુણી માયા, પછી આપણે 10 ઇન્દ્રિયો એટલે કે 18, 19મું મન, અને 5 ઇન્દ્રિયો એટલે કે ઇન્દ્રિયોના વિષય એટલે કે 24. આ 24 ચીજ થઈ. હવે એ 24 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ કાર્યોના ક્ષેત્રો તરીકે વર્ણવે છે. અને સાથે સાથે બીજી જે 7 ચીજ આપણને કહે છે, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય. આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. એટલે કે આ રીતે પેલા 24 તત્વો દ્વારા આપણું શરીર બનેલું છે. હવે એ શરીર જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે અલગ અલગ પોતાના ગુણો કેળવે છે, જે આપણને કાલના અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આપણને સમજાવશે. અને એવી રીતે એમાં ગુણો કેળવાના હિસાબે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત જ્યારે થઈએ છીએ ત્યારે અલગ અલગ આપણને રિઝલ્ટ મળે છે. એ રિઝલ્ટના રૂપમાં આપણું અલગ અલગ રિએક્શન હોય છે. જેમ કે ત્યારે પહેલા આપણને ઈચ્છા થઈ, પછી આપણને સારું ફળ ન મળ્યું તો આપણને દ્વેષ થયો, કોઈની ઈર્ષા થઈ, આપણને સારું ફળ મળ્યું તો સુખી થયા, આપણે
ખરાબ ફળ મળ્યું તો આપણે દુઃખી થયા, આપણને આપણા વિપરીત ફળ મળ્યું તો ઓર દુઃખી થયા આપણે. સંગાત એટલે કે બધા માણસોની બધાના કોન્ટેક્ટમાં આપણે આવીએ છીએ. ચેતના એટલે કે આપણે અહીંયા ચેતનાનો મિનિંગ આપણે આત્મા નથી લેવાનો, પણ ચેતનાનો અહીંયા મિનિંગ છે આપણી ફિલિંગ્સ. ઘણીવાર આપણી ફિલિંગ્સ કેટલી ઇમોશનલ થઈ જાય છે અને ઘણીવાર આપણે કેટલા કઠોર થઈ જઈએ છીએ. આ બધી આપણી અલગ અલગ ટાઈપની ફિલિંગ્સ એટલે કે ચેતના છે. અને કે ધૈર્ય એટલે કે પેશન્સ. તો આ 7 ચીજ છે જે એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? આંતરક્રિયાઓ. શેની આંતરક્રિયાઓ? તો કે આપણા શરીરની અને ભૌતિક પ્રક્રિયા અને ભૌતિક ગુણોની સાથેની આંતરક્રિયાઓ. એ બંને જ્યારે કમ્બાઇન્ડ થાય છે, અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, ત્યારે આ બધા આવા 7 ટાઈપના વિકાર આપણી અંદરથી પછી જન્મે છે. એટલે કે અહીંયા શું થયું? આપણે કાર્યના ક્ષેત્રોનો મિનિંગ શું થયો? આપણે શું સમજ્યા? આપણે અહીંયા કાર્યના ક્ષેત્રનો મિનિંગ. હરે કૃષ્ણ. શરીરનો જાણકાર. ના, કાર્યના ક્ષેત્રો તરીકે આપણે આ શ્લોકમાંથી શું સમજ્યા? શરીરનો જાણકાર તો ક્ષેત્રજ્ઞ થઈ ગયો, એ આગલા શ્લોકમાં આપણને સમજાવ્યું. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 2 ચીજ સમજાવે છે, કાર્યના ક્ષેત્રો અને વિકાર. તો કાર્યના ક્ષેત્રો થઈ ગયા 24 ચીજ જેનું આપણું શરીર બનેલું છે આપણે. અને વિકાર થઈ ગયા જ્યારે આપણું શરીર ત્રિગુણી માયાના સંસર્ગમાં આવે છે, કાર્યમાં પ્રવૃત્ત થાય છે, અને જે રિઝલ્ટ આવે છે ને આપણું જે રિએક્શન અથવા પ્રતિક્રિયા થાય છે, એ આ 7 ચીજ થઈ ગયા આપણા આંતરક્રિયા એટલે કે વિકાર. ભગવાન શ્રી કૃષ્ણે આ શ્લોકને 2 પાર્ટમાં આપણે કહી શકીએ કે ડિવાઈડ કરેલો છે. પહેલા 24 ચીજ વર્ણવી જેનાથી આપણું શરીર બનેલું છે અને એના દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, એટલે થયું આપણું કાર્યના ક્ષેત્રો. પછી એનું આફ્ટર રિઝલ્ટ આવે છે. આફ્ટર રિઝલ્ટ શું? તો કે આ જે આપણે 7 ચીજ આપણું રિએક્શન રૂપે આવે છે, એટલે એને ભગવાન શ્રી કૃષ્ણ આંતરક્રિયાઓ એટલે કે વિકાર તરીકે સમજાવે છે. આ રીતે આપણે અહીંયા સમજવાનું છે આ 2 શ્લોકને, કારણ કે 6થો અને 7મો શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ સાથે લીધેલો છે અને આ રીતે આમાં ડિવાઈડ થયેલો છે આપણે. ઇઝ ધેટ ક્લિયર? બધાને ક્લિયર થઈ ગયું? હરે કૃષ્ણ. ઓકે. હવે 8 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાનની પરિભાષા આપે છે. એટલે કે 5 શ્લોક એક સાથે ભગવાન શ્રી કૃષ્ણ લે છે અને ટોટલ એમાં 20 ચીજો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે જેને જ્ઞાન કહેવાય છે. તો વિનમ્રતા એટલે કે પોલાઇટનેસ, દંભ વિહીનતા એટલે કે દેખાડો નહીં કરવાનો, અહિંસા એટલે કે કોઈની આપણે પ્રાણીઓની હિંસા બી નહીં કરવાની, અને જે ભક્તિ માર્ગ ઉપર ચાલતા હોય એને પણ ક્યાંય આપણે અટકાવવાના નહીં, કે પાણો નહીં નાખવાનું અથવા વિઘ્ન નહીં નાખવાનું, તો એને અહિંસા કહેવાય આપણે. સહિષ્ણુતા એટલે કે સહન શક્તિ, સરળતા એટલે કે લાઈફમાં સિમ્પ્લિસિટી એટલે કે સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ, સદગુરુનો આશ્રય એટલે કે ગુરુજનોનો આશ્રય લેવાનો, એમની શરણાગતિ લેવાની અને એમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવાનું, પવિત્રતા એટલે કે શરીરની પવિત્રતા, મનની પવિત્રતા અને બુદ્ધિની પવિત્રતા, સ્થિરતા એટલે કે સ્ટેબિલિટી લાઈફમાં રાખવાની, બહુ આમ ડામાડોલ જેવું નહીં થાકવાનું આપણે. એટલે કે શેમાં સ્ટેબિલિટી? તો કે ભાઈ આપણે જે નિશ્ચય અથવા દ્રઢ નિશ્ચય રૂપે આપણે જે સારો નિર્ણય કરેલો હોય, જેમ કે ભગવાનની ભક્તિ કરવાનો અથવા એક માળા સ્પેસિફાઈડ કરવાનો, તો એમાં આપણે ટકી રહેવાનું. આત્મસંયમ એટલે કે ભાઈ આત્મજ્ઞાનમાં સંબંધમાં આવી ગયું બધું, કે આપણે એ રીતે જ આપણે સંયમ જાળવવાનો. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ એટલે કે બને ત્યાં સુધી આપણી ઇન્દ્રિય તૃપ્તિના જે બધા આપણે કહે ને કે શરીર સુખ અને ઇન્દ્રિય તૃપ્તિ માટે જે બધા વિષયો હોય છે એનો આસ્તે આસ્તે આપણે ઓછી કરવાની અથવા તો એનો ત્યાગ કરવાનો. મિથ્યા અહંકારનો અભાવ, સંપૂર્ણ તૈયાર રીતે આપણે અહંકારનો આપણામાંથી આપણે હટાવવાનો અથવા તો નાબૂદ કરવાનો. જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ એટલે કે આ 4 ચીજો આપણા જીવનમાં થવાની જ છે. કંઈક ને કંઈક એવા પ્રોબ્લેમ, સુખ દુઃખ, જન્મ મૃત્યુ બધું આવી જ રાખવાનું છે, કારણ કે મૃત્યુ લોકમાં આપણે આવ્યા છીએ. એટલે કે એને આપણે સહન કરીને બી ચાલવાનું છે અને સુખમાં આપણે બહુ ઉછળવાનું બી નથી. વૈરાગ્ય એટલે કે જે પ્રમાણે આપણે ઇન્દ્રિય તૃપ્તિ વિષયનો ત્યાગ કરીએ, એટલે કે આસ્તે આસ્તે આપણે આ ભૌતિક દુનિયામાંથી આપણે અળગું થવાનું છે, આપણે અલિપ્ત રહેવાનું છે. કર્મ નથી છોડવાના, કર્મ કરીને સાથે સાથે આપણે એનાથી અલગ એટલે કે ડિટેચમેન્ટ કેળવવાનું છે. બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. અમુક સમય સુધી બરાબર છે, આપણને થોડું ઘણું એટ્રેક્શન હોય, લાગણી હોય, બધું હોય, પણ એક અમુક ઉંમર પછી આમાંથી પણ આપણે આસ્તે આસ્તે નિવૃત્તિ મેળવવાની છે. નિવૃત્તિનો મતલબ એટલે કે રિટાયરમેન્ટ ખાલી એમ નહીં કેવી આપણા બિઝનેસ પ્રોફેશનમાંથી જ આપણે નોકરીમાંથી રિટાયરમેન્ટ થવું. નિવૃત્તિનો મતલબ છે કે ભાઈ આપણે આ સંસારની મોહ માયામાંથી પણ આપણે નિવૃત્તિ થવાનું, એમાંથી પણ આપણે અળગું થવાનું, એમાંથી પણ આપણે અલિપ્ત રહેવાનું. તો એ જ આપણી સાચી નિવૃત્તિ અથવા તો આપણે એ બધી મમતામાંથી આપણે મુક્ત થવા માટે કોશિશ કરવાની છે. અમુક ઉંમર પછી તો ડેફિનેટલી એ આપણો ગોલ બની જવો જોઈએ.
જેમ અમુક વર્ષો સુધી આપણો પૈસા કમાવાનો, કેરિયર ને બધાનો કેવો ગોલ હોય, પ્રાયોરિટી હોય લાઈફમાં, એમ અમુક ઉંમર પછી આ જ ચીજ એટલે કે સ્પિરિચ્યુઆલિટી અથવા આધ્યાત્મિકતા આપણી પ્રાયોરિટી બની જવી જોઈએ. અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ, ડેફિનેટલી આપણે જો આવી રીતે આસ્તે આસ્તે બધું આત્મસંયમ ને બધું ઇન્દ્રિય વિષય ઉપર કંટ્રોલ કેળવીએ તો આપણને ફેવરેબલ અથવા અનફેવરેબલ સિચ્યુએશન પ્રત્યે આપણે સંભાવ અથવા આપણે કેરેક્ટર આપણે કેળવી શકીએ. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે ભગવાનની ભક્તિમાં વધારે ને વધારે જેમ જેમ ઉંમર વધતી જાય એમાં આપણે વધારતું જવાનું છે. એક એક પગથિયું આપણે ઉપર ચડતું જવાનું છે. એકાંતવાસની ઈચ્છા, જો ડેફિનેટલી આપણે બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુની મમતામાંથી જો મુક્તિ કેળવીએ તો ઓટોમેટિકલી આપણને એકાંતવાસ જ ગમે. પછી આપણને બહુ બધાની કંપની જોવે નહીં. અમુક ઉંમર પછી તો એમ થાય ને બેઠા છીએ, એકલા છીએ ને બરાબર શાંત છે. બધા ક્યાંય જાતા કરતા આપણે કે ને હું ઘરે સારો છું, મને ઘરે બેસવા દે, હું આરામથી મારું ભગવાનનું નામ લઈશ અથવા તો મારું આ પઠન કરીશ કે કંઈ કરીશ. એટલે કે આપણને એકલું ગમે. ત્યારે બહુ પછી ભાગા દોડીને બધું બી આપણને ગમે નહીં. પછી સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું એટલે કે ઓટોમેટિકલી ડિટેચમેન્ટ બી પછી કેળવાતું જાય. આપણે જો આપણે આ વૈરાગ્ય કેળવીએ તો આસ્તે આસ્તે ભીડ ભેળાકાથી પણ આપણને એમ લાગે કે આપણે એકલા બેઠા છીએ ને બરાબર છે. આત્મ સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર, જેમ જેમ આપણે આત્મસંયમની આત્મજ્ઞાન કેળવીએ અને બધું વૈરાગ્ય કેળવીએ એમ આપણી અંદર પણ આપણને આત્મ સાક્ષાત્કારનું મહત્વ સમજાતું જાય અને એના પ્રત્યે આપણે આગળ વધતા જઈએ. અને 20મી એટલે કે પરબ્રહ્મની તાત્વિક સ્વ, પછી આપણા જીવનનું લક્ષ્ય એક જ થઈ જાય કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ કરવી અથવા તો ભગવાનને આપણે મેળવવા. જેટલા બની શકીએ એટલા એની ભક્તિમાં પ્રવૃત્ત થઈને આપણે એ માર્ગમાં આપણે આગળ વધવું. તો આ રીતે આપણે જોઈ શકીએ કે 20 ચીજો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એટલે આ બ્રેકેટમાં 20 લખેલું છે અને કહે છે કે આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. હવે આપણે આ બધું ચીજ સમજી લીધા પછી હવે આપણે જોઈએ કે ભાઈ આ 20 ચીજોમાંથી આપણે આ દુનિયામાં ઘણી બધી ડિગ્રીઓ મેળવીએ છીએ. ગ્રેજ્યુએટ થઈએ છીએ, પોસ્ટ ગ્રેજ્યુએટ થઈએ છીએ, માસ્ટર્સ ડિગ્રી મેળવીએ છીએ, પીએચડી ડિગ્રી મેળવીએ છીએ, પ્રોફેશનલ ડિગ્રી મેળવીએ છીએ. આ બધી ડિગ્રીઓ આપણે જે મેળવીએ છીએ એમાંથી આપણને આ 20 ટોપિકમાંથી કોઈ બી એક પર્ટિક્યુલર સબ્જેક્ટ આપણને પૂરેપૂરો ભણાવવામાં આવે છે અથવા તો એના ઉપર આપણી કોઈ એક્ઝામ હોય છે કે ભાઈ ચાલો આજે તમારે વૈરાગ્યનું તમારા ઉપર પેપર છે અને વૈરાગ્યની આપણે એક્ઝામ આપવાની, અથવા તો સામાન્ય જન સમૂહથી અલગ રહેવું એટલે કે માની લો લોનલીનેસ ટાઈપનો આપણને સબ્જેક્ટ છે કોઈ. એટલે કે ડેફિનેટલી આ બધી ચીજ આપણને છે ને આજના ક્યુરિક્યુલમ કે કોઈ સબ્જેક્ટમાં કે સિલેબસમાં આપણને અભ્યાસ તરીકે ભણાવવામાં આવતું નથી. જે કાંઈ પણ જે જ્ઞાન છે ને એ બધું આપણને ઉપર છેલ્લું બધું જ્ઞાન મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આ જ બધું જ્ઞાન છે. જો આ જ્ઞાન આપણે ન મેળવીએ ને તો આ ભૌતિક દુનિયાનું જે કાંઈ પણ આપણે ભલે પીએચડી ડિગ્રી બી મેળવી લીધેલી હોય ને એ જ્ઞાનનો કોઈ મતલબ નથી. ઘણી વાર તો શું છે આપણે ઘણું બધું ભણેલું કરેલું હોય ને આપણે આખી જિંદગીમાં આપણને કામમાં જ નથી આવતું. ઘણા એવા માણસો હોય છે કે ભાઈ સીએ અને ડોક્ટર થઈ ગયા હોય પણ શું કંઈક અલગ જ પ્રોફેશન અથવા બિઝનેસમાં પ્રવૃત્ત થયેલા હોય, એને પોતાની ડિગ્રીની સાથે કંઈ લેવા દેવા જ ન હોય આપણે. એટલે કે એ જ્ઞાન મહત્વનું નથી, પણ જો આ 20 ચીજોનું જ્ઞાન આપણે કેળવી લીધેલું હોય ને તો એ બહુ જ મહત્વનું છે અને એ જ્ઞાન આપણી સાથે બી જાય છે અને આ 20 ચીજ આપણને છે ને બધા જ્ઞાનમાં કામ આવે છે. આપણી આખી લાઈફ સાયકલમાં આપણને કામ આવે છે, આખી આપણી લાઈફમાં કામમાં આવે છે. ક્યારે બી આ કોઈ પુરાતન નથી થતું કે ભાઈ જૂનું નથી થતું અને આમાં ક્યારે અપડેશન બી નથી આવતું. એટલે કે આ 20 ચીજ જો આપણે સમજી લઈએ, આ 20 ચીજનું આપણેમાં જ્ઞાન આવી જાય ને તો આપણે વધારે ભણેલા ગણેલા છીએ નહીં કે એક પીએચડી કરતા. જો એક પીએચડી ભણેલો હોય પણ એનામાં આ બધું જ્ઞાન ન હોય તો એ આપણે અભણ જ કહી શકીએ આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13માથી લઈને 19મા શ્લોકમાં કહે છે જ્ઞાન અથવા જ્ઞાનનો પદાર્થ, એટલે કે આ જ્ઞાનને બધું આપણે કેવી રીતે મેળવવું અથવા તો એ જ્ઞાનનું મેળવવાનું ધ્યેય એટલે કે લક્ષ્ય શું છે આપણે. તો 13મા શ્લોકમાં કહે છે કે હવે હું ધ્યેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. એટલે કે આપણે જે આ બધું જ્ઞાન મેળવીએ છીએ એનું મેળવવાનું લક્ષ્ય શું છે આપણું, એ બાબત વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવશે. આ બ્રહ્મ તથા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. એટલે કે આપણી અંદર જે રહેલો આત્મા જે છે અને આ જે સૃષ્ટિને બધું આપણને દેખાય જે છે એ બધું અનાદિકાળથી ચાલ્યું આવી છે અને એના ધારણ કરતા, પોષણ કરતા, નિયમન કરતા, એના રચે કરતા, એના વિનાશ કરતા, ફરીથી પુનઃસર્જન કરતા બધા કોણ છે તો કે ભગવાન શ્રી કૃષ્ણ. આ બધી ચીજ આપણને ભગવાને આગલા અધ્યાયમાં બી આપણને સમજાવેલી છે 7મા અને 9મા અધ્યાયમાં. અને તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. એટલે કે આ બધાથી ભગવાન શ્રી કૃષ્ણ પરે છે, ઉપર છે, એનાથી સર્વોપરી છે.
પછી આપણને 20મા શ્લોકમાં કહે છે, 20 થી 26મા શ્લોકમાં કે ભાઈ પ્રકૃતિ પુરુષ અને તેમનો સંગ, એટલે કે આ પ્રકૃતિ શું છે, કેવી રીતે છે, એની સાથે પુરુષનો સંબંધ શું છે, એટલે કે ભોક્તા તરીકે કેવી રીતે સંકળાયેલો છે, અને એ બેનો સંગ થાય છે, એટલે કે બંને જ્યારે કોન્ટેક્ટમાં આવે છે તો એ રીતે આંતરક્રિયા બધી કેવી રીતે થાય છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 20 થી 26મા શ્લોકમાં સમજાવે છે. તો 20મા શ્લોકમાં પહેલા કહે છે ભૌતિક પ્રકૃતિ, એટલે કે આ સૃષ્ટિ, નેચર, એન્વાયરમેન્ટ તથા જીવોને, એટલે કે જે બધા અલગ અલગ ટાઈપના બધા 84 લાખ ટાઈપની યોનિવાળા બધા અલગ અલગ જીવો છે, અનાદિ સમજવા, એટલે કે એ પણ અનાદિકાળથી ચાલ્યા આવે છે. અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એમના વિકાર ક્યાં? તો કે જે આપણે 7 ચીજ જાણીને જેને ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું, આ આંતરક્રિયાના રૂપમાં વિકાર રૂપ છે, જે આપણે 6ઠા અને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એ 7 પ્રકારના વિકાર તથા ગુણોને, કયા ગુણો? જે આપણે કાલના અધ્યાયમાં લઈશું, એટલે કે 3 ગુણ, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. પ્રકૃતિજન્ય જાણવા, એ પ્રકૃતિમાં ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે, એમાં નાખેલા જ છે આપણે ભગવાને. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જેટલા બી આ પ્રકૃતિ જે છે અને એની અંદર જે 3 ગુણો જે છે અને સાથે એના અંદરમાં જે બધા 84 લાખ ટાઈપના બધા જીવો છે, એ બધા અનાદિકાળ છે, એટલે કે અનાદિ ટાઈમથી બધાથી ચાલ્યા આવે છે, ઘણા પુરાતન છે આપણે. તો આના સંદર્ભમાં જેમ આપણે ચાર્લ્સ ડાર્વિનની ઇવોલ્યુશન થિયોરી હતી ને, એ પણ અહીંયા ફેલ થાય છે. એ થિયોરીના હિસાબે આપણને શું શીખવવામાં આવ્યું હતું, જાણવામાં આવેલું હતું આપણા સ્કૂલ દરમિયાન, કે ભાઈ માણસ પહેલા વાંદરો હતો, 4 પગે ચાલતો, પછી આસ્તે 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 થઈને માણસ થયો. અને એના કાન બી શું છે, પેલા મોટા હતા, પછી આસ્તે આસ્તે આપણે એને યુઝ નહોતા કરતા, એટલે પછી કાન નાના થઈ ગયા. પેલા હાથી જેવા મોટા કાન હતા, એ કાન બી પછી નાના થઈ ગયા. અને 4 પગમાંથી પછી એ જ માણસ આસ્તે આસ્તે ઇવોલ્યુશન થયું, સીધો થયો, ટટ્ટાર થયો, ને એ પ્રમાણે માણસને બધું એવી રીતે બન્યું. તો ડેફિનેટલી આ થિયોરી જરાય કામમાં નથી આવતી. એટલા જ માટે થિયોરી તરીકે રહી છે, એને ક્યારેક એક્ટ અથવા લો તરીકે બનેલો નથી. કારણ કે સાયન્સમાં શું હોય, પેલા થિયોરી હોય, પછી પ્રિન્સિપલ હોય, ને પ્રિન્સિપલ પછી લો બને, જ્યારે એનું લેબોરેટરીમાં પૂરેપૂરા પુરાવા અને સાબિતી મળી જાય ત્યારે. પણ એ ડેફિનેટલી ચાર્લ્સ ડાર્વિન ઇવોલ્યુશન થિયોરી ખાલી થિયોરી રૂપમાં રહી છે, અને હવે તો કદાચ સ્કૂલના સિલેબસમાંથી પણ કાઢી નાખવામાં આવેલી છે આપણે. કારણ કે આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આજે 84 લાખ ટાઈપના જે બધા જીવો છે, એ બધા અનાદિ છે. એટલે કે અનાદિકાળથી પણ મનુષ્ય હતા, ત્યારે પણ વાંદરા હતા, જળચર પ્રાણીઓ હતા, મોટા મોટા હિંસક પ્રાણીઓ બી હતા, બધા હતા. એ બધા ભગવાનનું સર્જન થયેલા છે, અને આ પ્રકૃતિ પણ અનાદિકાળથી ચાલી આવે છે. હવે પછી 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યનો હેતુ કહેવાય છે. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણે જે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, એની પાછળનો હેતુ અથવા મોટિવ કોણ છે, અથવા તો એની પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ કોણ છે? તો કે ભાઈ આ ત્રિગુણી માયા જે છે એ જ છે. આપણે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો, એટલે કે બધા કારણો પાછળનું કારણ એ ભૌતિક પ્રકૃતિ જ છે. એમાં રહેલા 3 ગુણો જે છે એનાથી જ આપણે પ્રભાવિત થઈએ છીએ, અને અલગ અલગ કાર્યોમાં આપણે પ્રેરાઈએ છીએ. અને પછી જીવ એટલે કે પુરુષ, આ જગતમાંના વિવિધ સુખો તથા ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે કે આપણા કાર્યક્ષેત્ર દ્વારા જે આપણને 24 તત્વો બનાવ્યા, એટલે કે જેમનું આપણું આ શરીર બનેલું છે, એના દ્વારા આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવીને આપણે પેલા એક કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને એ કાર્યમાં પ્રવૃત્ત થયા પછી આપણને સુખ અને દુઃખ અને બધું મળે છે. એ જ આપણું આ શરીર જે છે પાછું ભોગવે છે આપણે, અથવા તો એવી ટાઈપની ફિલિંગ્સ આપણી અંદરમાં જનરેટ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે દરેક કાર્યનું કારણ પાછળ કોણ છે, તો કે ત્રિગુણી માયા છે. અને એ ત્રિગુણી માયાના કારણે આપણું શરીર જે છે, જે કાર્યક્ષેત્ર છે, એ આપણે આવા બધા સુખ દુઃખ બધું ભોગવીએ છીએ આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે, એટલે કે જે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ, અને જે પ્રમાણનું આપણને ફળ મળે છે એ પ્રમાણે, એટલે કે એ બધાને આવરી લઈને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે ઇન ધીસ પ્રોસેસ જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે કે એ જે ગુણોના પ્રભાવ હેઠળ જીવે છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ પ્રભાવ હેઠળ, એ પ્રમાણે પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે કે આપણે જે જીવન જીવતા હોઈએ છીએ, આપણને ખબર પડે છે કે આપણે કેવા ગુણની હેઠળ છીએ, જે આપણે કાલના અધ્યાયમાં સરસ રીતે ડિટેલમાં સમજશું. અને એ ગુણોની હેઠળ આપણે કેવા કાર્યમાં પ્રવૃત્ત થયેલા છીએ, અને એ કાર્યમાં જેમાં પ્રવૃત્ત થઈએ છીએ તો આપણને રિઝલ્ટ બી કેવું મળે છે. એટલે કે એ રીતે આપણે આપણું પોતાનું જીવન કાઢીએ છીએ. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. ડેફિનેટલી બધા માટે રિસ્પોન્સિબલ કોણ છે?
તો કે આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે હવે આપણી આગલી ગતિ શું છે એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંક્ષિપ્તમાં ક્લિયર કરે છે કે આ રીતે જે પ્રમાણે આપણે 3 ગુણોને ભોગવતા આપણું જે જીવન જીવીએ છીએ, જે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને જેવી આપણી મનસ્થિતિ અને મનોદશા હોય છે, એ રીતે આપણે આગલો જન્મ આપણો ડિસાઇડ થાય છે. ઘણી વાર આપણે કહીએ ને કે ભાઈ આપણે આગલા જન્મમાં શું બનશું એ આપણને ખબર નથી, પણ ડેફિનેટલી છે ને આપણે જાણી શકીએ છીએ. આપણે આ જીવન કેવું જીવા ને એના ઉપર આપણું આગલું જીવન ડિપેન્ડ કરે છે. આના સંદર્ભમાં એક નાનકડું એક્ઝામ્પલ આપું કે માની લો કોઈ માણસને પાયલોટ બનવાની ઈચ્છા હોય, એટલે કે એને શું છે આકાશમાં ઉડવાની ઈચ્છા છે. હવે માની લો જીવન દરમિયાન પાયલોટ ન બની શક્યો અને આખી જિંદગી એને અફસોસ રહ્યો અને મરતી વ્યક્તિ પણ એ જ ભાવે કેળવીને જીવે કે મારો તો ઈચ્છા પાયલોટ બનવાની હતી, હું પાયલોટ બન્યો જ નહીં. તો એ શું છે, એ રજોગુણમાં જીવે છે કે એની અતૃપ્ત ઈચ્છા રહી. એ પ્રમાણે હોઈ શકે આગલો જન્મ એને પક્ષીનો મળે કે જા તારે પાયલોટ બનવું હતું ને, તું પક્ષી કરીને આખો જન્મ ત્યાં આકાશમાં ઉડતો રહે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અથવા અનિષ્ટ એટલે કે સારું અથવા ખરાબ પ્રાપ્ત કર્યા કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે છતાં, એટલે કે આ બધી પ્રક્રિયા સમજાવીને કહે છે છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે છે ઈશ્વર, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એટલે કે આપણી અંદર પરમેશ્વરનો અથવા પરમાત્માનો વાસ પણ આપણી સાથે સાથે છે. આપણા હૃદયમાં આત્મા અને પરમાત્મા બંને વસે છે અને એમનો રોલ શું છે તો કે સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. હવે આવી રીતે આપણે શું છે દરેક જીવાત્માને થોડી ઘણી સ્વતંત્રતા મળેલી છે અને એ સ્વતંત્રના હિસાબે પોતે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવે છે અને પોતાને અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત કરે છે. હવે એ અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત કરતા હોય ત્યારે શું છે ભગવાન શ્રી કૃષ્ણનો આપણા અંદરમાં પરમાત્મા તરીકે બેઠેલાનો રોલ શું છે તો કે સાક્ષી તરીકે આ બધું જોયા કરે છે. આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ બી લઈએ કે માની લો એક આપણા ઘરમાં નાનું બાળક હોય, નાનું બાળક નવું નવું ચાલતા શીખવું હોય અને એ આપણે શું છે કે ભાઈ એને આપણે પાર્કમાં લઈ જઈએ, આપણી આંગળી પકડીને લઈએ. હવે નવું બાળક પહેલી વાર બહાર નીકળ્યું છે, પાર્કમાં આવ્યું છે ત્યારે એની કેટલી બધી કુતૂહલતા હોય, આપણે કેટલું બધું એને આશ્ચર્યજનક બધું લાગે, કેટલી બધી નવી નવી ચીજો એને જોવા મળે. તો એ બધી જગ્યાએ શું એક એક જગ્યાએ જઈને ઉભો રહીએ આપણે કે પપ્પા 1 મિનિટ અહીંયા ઉભા રહી, એને કંઈક નવી ચીજ દેખાય પોતે નવી ચીજ જોવે એને નિહાળે. હવે આપણે શું કરીએ, આપણે એની આંગળી પકડીને ખાલી ત્યાં ઉભા હોઈએ, આપણે કઈ કરીએ ત્યાં કઈ ન કરીએ. એટલે કે જસ્ટ આપણે સાક્ષી તરીકે પરમાત્મા બી જયારે આપણે આવી રીતે બધી અલગ અલગ પ્રવૃત્તિઓમાં આપણે ઇન્વોલ્વ થઈએ છીએ, કારણ કે આપણે પણ માની લો આ ભૌતિક પ્રકૃતિમાં આવ્યા છીએ, આપણે પણ બધું નવું નવું જોઈએ છીએ, માણીએ છીએ, ભોગવીએ છીએ, એ પ્રમાણે આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ ખાલી જોયા રાખતા હોય સાક્ષી તરીકે. પછી સેકન્ડ રોલ શું છે કે છે તથા અનુમતિ આપનાર. હવે માની લો બાળક આપણને ક્યારેક પૂછે કે પપ્પા હું વહાં જાઉં, એટલે આપણે એને શું કહીએ, હા બેટા જા. એટલે કે એ જયારે બાળક આપણને પૂછે ત્યારે આપણે એને પરમિશન આપીએ કે નહીં, તો ત્યાં સુધી શું આપણી આંગળી પકડીને જે ચાલતો હોય. તો એવી જ રીતે પણ આપણે જયારે આપણી આત્માને આવા સવાલો કરીએ છીએ, પૂછીએ છીએ, ત્યારે આપણને અંદરથી અંતરસ્ફુરણા મળે છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું અનુમતિ આપનાર, એટલે કે પરમિશન આપે છે. એટલે કે પહેલો રોલ શું છે, પરમાત્માનો આપણા હૃદયમાં રહીને જે હંમેશા આપણા હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. પહેલો રોલ આપણી અંદરમાં રહીને બધું આપણે નિહાળ્યા કરે છે, ખાલી વિટનેસ તરીકે બધું જોયા કરે છે. જ્યાં સુધી આપણે ભગવાનને પૂછીએ નહીં ત્યાં સુધી ભગવાન આપણને કોઈ અનુમતિ અથવા પરમિશન આપતા નથી. આપણે આપણી ઇન્ડિપેન્ડન્સ અથવા સ્વતંત્રતાનો આપણે ઘણીવાર આપણે લાભ ગેરલાભ જે કાંઈ પણ ઉપાડતા હોઈએ એ પ્રમાણે અલગ અલગ કાર્યમાં આપણે પોતાની મરજી પ્રમાણે પ્રવૃત્ત થઈએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણને આપણે આવી રીતે પૂછીએ અથવા આપણી અંતરાત્માને પૂછીએ ત્યારે આપણને અનુમતિ આપે છે. અને પછી હજી આગળના 2 રોલ શું છે, આપણને જ્યારે આપણે આવી રીતે ભગવાનની શરણાગતિ લઈએ અને ભગવાનમાં આપણે ભગવાનને સર્વોપરી સ્વામી તરીકે માનીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા ડાયરેક્ટર તરીકે બની જાય છે. એટલે કે આપણને માર્ગદર્શન આપે છે, આમ કર આમ ન કર. અને હજી એક સ્ટેજ ભગવાન શ્રી કૃષ્ણ આગળ પહોંચે છે કે ભાઈ આપણા કંટ્રોલર બની જાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની આપણે કહીએ કે ખાલી એના રથના સારથી નહોતા, પણ અર્જુનની જીવાદોરીના સારથી બની ગયા હતા. અને એ રીતે એને યુદ્ધમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રેરિત કરે છે, યુદ્ધ લડવા માટે મોટિવેટ કરે છે, યુદ્ધ લડાવે છે અને યુદ્ધ જીતાવે બી છે.
તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આપણી સંપૂર્ણ રીતે આપણે ભગવાનને શરણાગત થઈએ, એને સર્વોપરી માની બેસીએ અને એવી જ રીતે આપણે એને ભગવાનને માનીએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણી જીવાદોરી પોતાના હાથમાં લે છે અને એ રીતે આપણને આ ભવસાગરને પાર કરાવે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે કેવી રીતે આપણા પરમાત્મા તરીકે આપણા હૃદયમાં બેઠેલા છે અને એમનો રોલ શું છે એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એટલે કે અત્યાર સુધીમાં આપણે જોયું છે અર્જુનના 6 પ્રશ્ન હતા, એ બધા આપણને જવાબ આપી દીધા ભગવાન શ્રી કૃષ્ણ. પ્રકૃતિ એટલે કે આ ભૌતિક પ્રકૃતિ, નેચર, એન્વાયરમેન્ટ જે આપણે જાણીએ છીએ. પુરુષ એટલે કે આપણે જે એ પ્રકૃતિને આપણે પછી અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈને આપણે જે રિઝલ્ટ મળે છે એટલે જે ભોગવીએ છીએ આપણે ભોગતા તરીકે કીધું ભગવાન શ્રી કૃષ્ણ. ક્ષેત્ર એટલે કે આપણું આ શરીર જે છે એ ક્ષેત્ર છે, જે 24 તત્વનું બનેલું છે આપણે, અને એને જ આપણે કાર્યક્ષેત્ર કહીએ છીએ આપણે. અને ક્ષેત્રજ્ઞ એટલે કે આ શરીરને જે જાણનાર છે અને આપણી બધાની ઉપર જે પરમાત્મા બેઠેલા છે, જે બધા શરીરોને જાણે છે, એ એટલે કે ઇન્ડિવિજ્યુઅલ નિરીક્ષક એટલે કે આપણા પોતપોતાના શરીરને જાણનાર રહેલા આત્મા અને પરમાત્મા જે બધા શરીરોને જાણે છે. અને જ્ઞાનમ એટલે કે ભાઈ આ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજ જો આપણામાં આવી જાય તો એને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન તરીકે વર્ણવે છે. અને એની ઉપરાંત જે 20 ચીજો ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12મા શ્લોકમાં વર્ણવી, એને પણ ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન તરીકે વર્ણવે છે. અને એ જ્ઞાન મેળવવાનું લક્ષ્ય શું? તો કે જ્ઞેયમ એટલે કે જ્ઞાનનું લક્ષ્ય તો કેવી પરમાત્માને જાણવાનું. પરમાત્મા જે આપણા હૃદયમાં વાસ કરે છે એમનો રોલ શું છે, એ કેવી રીતે વાસ કરે છે અને શું કરે છે, જે સાક્ષી અને અનુભૂતિ આપના તરીકે આપણને ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યું એ રીતે. તો આ રીતે 6 અર્જુનના પ્રશ્નનો જવાબ આપણને મળી જાય છે અહીંયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી ઓર આગળ સમજાવે છે. તો આપણે આ કે છે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, ચલ અથવા અચલનો મિનિંગ, તે બધું કાર્યક્ષેત્ર. ફરીથી પૂછું છું, કાર્યક્ષેત્રની ડેફિનેશન શું અહીંયા આપણને મળી? હરે કૃષ્ણ. કાર્યક્ષેત્ર એટલે શું? કારણ કે આ બધી ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ અને અગત્યની છે આપણે જાણવાની. કોણ કહેશે? આ બીજી કે ત્રીજી વાર પ્રશ્ન પૂછું છું, કાર્યક્ષેત્ર એટલે શું? શું સમજ્યા આપણે? જી રાજેન્દ્ર પ્રભુજી. આ શરીર આપણું કાર્યક્ષેત્ર છે. હા, આ શરીરમાં જે કઈ બી ક્રિયા થઈ રહી છે એ આપણે કાર્યક્ષેત્રની અંદર કરી રહ્યા છે. બરોબર, એક્ઝેક્ટલી. અને એ શરીર જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું 24 તત્વોનું બનેલું છે, એટલે કે આ શરીર દ્વારા જે આપણે બધી કાર્યમાં અથવા ક્રિયાઓમાં પ્રવૃત્ત થઈએ છીએ ને આપણે કાર્યક્ષેત્ર તરીકે આપણને બતાવે છે. તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. હવે એના ક્ષેત્રજ્ઞ કોણ? હરે કૃષ્ણ. શરીરનો જાણકાર. શરીરનો જાણકાર. તો કે એ કોણ છે? આત્મા. આત્મા, આપણી અંદર રહેલો જે આત્મા છે એ આપણે. એટલે કે આ શરીર દ્વારા આપણે જેમાં આપણે જ્ઞાનેન્દ્રિયો, ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો, આપણી બુદ્ધિ, અહંકાર બધું 24 તત્વો આવી ગયા. એ શરીરથી આપણે કોઈ પણ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને આ ક્ષેત્ર આપણી અંદર રહેલો જે ક્ષેત્રજ્ઞ એટલે કે આત્મા, એ બેનો સંયોગ માત્ર છે. શેના માટે? તો કે આ જે કાંઈ પણ ચલ તથા અચલ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, એટલે કે જે કાંઈ પણ ચીજ જે એક્ઝિસ્ટન્સમાં આવે છે અને જે એક્ઝિસ્ટન્સમાં આવવાની છે અથવા તો જે અત્યારે ઓલરેડી છે, એ બધી શેના દ્વારા ઉત્પન્ન થાય છે? બધી આપણે અલગ અલગ એક્ટિવિટીમાં પ્રવૃત્ત થઈએ છીએ અને સાથે સાથે આપણને એમાં આત્માની આપણને અનુભૂતિ મળે છે, પરમિશન મળે છે. એની અનુભૂતિ વગર આપણને કોઈ આપણું કાર્ય પાર ન પડી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા નિર્દેશ કરે છે કે કાર્યક્ષેત્ર અને ક્ષેત્રના સંયોગ માત્ર થાય છે. ઘણી વાર તમે જોજો કે આપણે કેટલી બધી મહેનત કરી લઈએ, આપણું કાર્ય પાર જ ન પડે, આપણને કઈ આપણે જોઈતું રિઝલ્ટ જ ન મળે, ઘણી વાર ઉલટું જ રિઝલ્ટ બી મળે. તો શું એમાં ક્ષેત્રજ્ઞનો સંયોગ નથી હોતો આપણને? એટલે કોઈ બી ચીજ પાર પાડવા માટે, કામ પાર પાડવા માટે અથવા તો ઈચ્છિત પરિણામ લાવવા માટે ક્ષેત્રજ્ઞનો સંયોગ થવો અને કાર્યક્ષેત્રનું એ કાર્યમાં પ્રવૃત્ત થવું જરૂરી ને જરૂરી છે જ. એ જ્યારે આપણે જેમ કહીએ ને ભાઈ માની લો એક પોઝિટિવ નેગેટિવ કરંટ હોય, એ બે જ્યારે આપણે મળે ત્યારે જ તો આપણને લાઇટ ને બધું આપણને મળે નહીં તો એમના વગર થાય જ નહીં. આપણે કોઈ બી ચીજ ઇન એક્ઝિસ્ટન્સ આવી જ ન શકે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 28મા શ્લોકમાં, જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે, એટલે કે આપણા શરીરની અંદર આપણો ક્ષેત્રજ્ઞ, ઇન્ડિવિજ્યુઅલ ક્ષેત્રજ્ઞ આત્મા બી છે અને સાથે સાથે બધા ક્ષેત્રજ્ઞ એટલે કે પરમાત્માનો બી વાસ આપણી અંદર રહેલો છે.
અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે, એટલે કે આપણા આ શરીર નાશવંત છે, એટલા માટે જે કહે છે નશ્વર શરીર, પણ એની અંદર રહેલો આત્મા અને પરમાત્મા જે છે એ ક્યારેય નષ્ટ નથી થતો. તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. એટલે કે આવી જ રીતે સત્યને જોવું એટલે કે આત્મજ્ઞાન કેળવવું, આત્મ સંયમી થવું. એ કેવી રીતે? તો કે આપણું શરીર જે છે એ નાશ પામવાનું છે. પછી શરીર ગમે તે ટાઈપનું હોય, વાંદરા, કુવા, કોઈ પ્રાણી, પક્ષી, ગમે તે ટાઈપનું, પણ એ બધા શરીરની અંદર આત્મા અને પરમાત્માનો વાસ છે, જેનો કદી નાશ થતો નથી. અને શરીરનો નાશ થવાનો ને થવાનો જ છે આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં આપણને કહે છે, જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે, જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજી આપણને બતાવ્યું, કાર્ય ક્ષેત્ર દ્વારા આપણે, એટલે કે આ શરીર દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે આપણે માનીએ છીએ કે આ બધી ચીજ આપણી દેહ કરે છે, એટલે કે શરીર દ્વારા. એટલે કે આપણું શરીર છે ને એક મીડિયમ છે, એક આપણે કહી શકીએ કે આપણે મધ્યસ્થ ઓલું છે કે જેના દ્વારા બધી એક્ટિવિટી થાય છે. અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. એટલે કે દેહનું સર્જન કેવી રીતે? તો કે જે 24 તત્વો જે છે એ 24 તત્વો 5 મહાભૂતોથી લઈને બધી ચીજો, મન, બુદ્ધિ, અહંકાર, બધું તો કે આ પ્રકૃતિમાંથી આવેલું છે, એનાથી જ આપણું સર્જન થાય છે, એટલે શરીર બનેલું છે આપણે. તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી. કારણ કે શું કામ એમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે? કારણ આગલા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું કે આ બધા કાર્યની પાછળનું કારણ શું છે? કોણ છે? હરે કૃષ્ણ. શેના દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ? આપણે ભૌતિક પ્રવૃત્તિ. હા, ભૌતિક પ્રકૃતિ, જેની અંદર 3 ગુણો રહેલા છે, એના દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલા માટે કહે છે કે તે એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી અને દેહ પણ કશું કરતો નથી, એટલે કે શરીર પણ કશું કરતો નથી, પણ એ ખાલી મીડિયમ છે. તે જ ખરેખર સત્ય જુએ છે. એટલે કે આત્મા જ આપણી અંદરમાં રહેલો આત્મા અને પરમાત્મા જે છે એ ખાલી આપણે જેમ કે ને માની લઈએ જે પ્રમાણે ફોટો આપેલો છે એ જ પ્રમાણે આપણે સમજીએ. હવે એક ગાડી ચલાવતો હોય, ત્યારે શું છે, એમાં એક ડ્રાઈવર બેઠેલો હોય અને આપણે પાછળમાં માની લો એના બેક સીટમાં કોઈક આપણે બધા બેઠેલા હોય, ફેમિલી મેમ્બર્સ કે કોઈ બી હોય તમારે. એવી જ રીતે આપણે બેક સીટમાં છે ને આપણા આત્મા અને પરમાત્મા બેઠેલા છે. એ ખાલી જોવે છે, નિહાળે છે, સાક્ષી તરીકે અને અનુમતિ તરીકે એનો રોલ છે. અને આપણે ડ્રાઈવર જે છીએ આપણે શું છે એને દેહરૂપી માનીએ કે આપણું આ જે શરીર છે ને એક ટાઈપનું ડ્રાઈવર છે આપણે, અને એ આપણે ગાડી ચલાવે છે આપણે. એટલે કે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે. હવે મેઇન એકચ્યુઅલી ગાડી ચાલે છે શેના કારણે? હરે કૃષ્ણ. આ તો બહુ ઈઝી સવાલ છે. ગાડી ચાલે છે શેના કારણે? કેમ કે તેની અંદર આત્મા રહેલો છે, આત્મા અને પરમાત્માનો વાસ છે. ના, ગાડી ચાલે છે શેના કારણે? આપણે હમણાં આત્મા પરમાત્મા પૂછી છે, ગાડીનો જ એક્ઝામ્પલ લે. ગાડી શેના કારણે ચાલે છે? પેટ્રોલ, એન્જિન ને બધાના કારણે. તો એ જે પેટ્રોલ, એન્જિન ને બધું શું છે? તો કે ભાઈ આ ત્રિગુણી માયા છે આખી. આપણને આપણે ખાલી આપણા શરીર દ્વારા ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણે બધું ચલાવીએ છીએ. એટલે કે શરીર આપણું ખાલી મીડિયમ છે આપણું, અને આપણા શરીરમાં અંદર રહેલો આત્મા અને પરમાત્મા બધું ચીજ જોઈ રાખે છે. એટલે હવે તમે ત્રણેય ચીજને અહીંયા જુઓ. ફરીથી આપણે એક શ્લોક, આ શ્લોકને આપણે લઈએ. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. એટલે કે માની લો આપણે વિચારીએ છીએ કે ડ્રાઈવર ગાડી ચલાવે છે, પણ એ શું ડ્રાઈવર ગાડી ચલાવે છે? ડ્રાઈવર એટલે મેકેનિઝમ બધું ગાડીનું છે એ પ્રમાણે ચાલે છે. એટલે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે, અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ. એટલે કે એ ગાડીનું સર્જન, એટલે કે એ ગાડીને એની અંદર જે એન્જિન છે, પેટ્રોલ છે, એ બધું ચલાવે છે ને ગાડીને. તેમજ એમ પણ જોઈએ છે કે આત્મા કશું કરતો નથી. એ જ ગાડીમાં પાછળ બેઠેલા માની લો કોણ છે? ફેમિલી મેમ્બર્સ અથવા તો આત્મા અને પરમાત્મા બેઠેલા છે. એ પણ કશું કરતો નથી. એટલે કે એ લોકો તો કઈ નથી કરતા. તે જ ખરેખર સત્યને જુએ છે. હવે આ એક્ઝામ્પલને તમે કહો ને, આ આપણે જે શ્લોક સાથે કન્વર્ટ આપણે સમજાવ્યો, હવે એમાં કઈ આપણને અનક્લિયર જેવું રહે છે આપણને તો કયો? ક્લિયર બધું? હરે કૃષ્ણ. ઓકે, ધન્યવાદ. બધા લોકો જવાબ આપશો તો બહુ ગમશે, કારણ કે મને બી લાગે ને કે ચાલો બધાને ક્લિયર થયું. ઓકે, ચેટ બોક્સમાં બી આપ ટાઈપ કરી શકો છો, યસ નો કઈ બી. તમારે ખાલી એટલો જવાબ આપવાનો છે આપણે. તો આ રીતે હવે આપણે એક્ઝામ્પલ દ્વારા સમજ્યા, ગાડીના એક્ઝામ્પલ દ્વારા, કે આપણને લાગે ડ્રાઈવર
બધું ગાડી ચલાવે છે, પણ એ ડ્રાઈવર ગાડી ચલાવતો નથી. એની અંદર રહેલા એન્જિન પેટ્રોલ દ્વારા ગાડી ચાલે છે અને એ જ ગાડીમાં આત્મા પરમાત્મા પણ બેઠેલા છે, એ પણ ખાલી જોવે છે અથવા નિહાળે છે. તો આ રીતે આખી ચીજ આપણે સમજવાનું છે કે આપણે સમજીએ છીએ કે આપણે પોતે કરતા છે, આપણે પોતે કરતા નથી. ત્રિગુણી માયા જે છે આપણને કરાવે છે અને આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 34મા શ્લોકમાં, એટલે કે આ છેલ્લા શ્લોકમાં, હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. એટલે કે ફરીથી માની લો એ જ ગાડીનું એક્ઝામ્પલ આપણે કન્ટિન્યુ રાખીએ. હવે ગાડીને ચલાવવા માટે પેટ્રોલ તો જોવે કે નહીં? એન્જિન ને બધું તો આખી મેકેનિઝમ જે ત્રિગુણી માયા સાથે આપણે કમ્પેર કરી, પણ મેઇન પેટ્રોલ બી તો જોવે કે નહીં? તો એ પેટ્રોલ તરીકે એટલે કે એનર્જી જે આપે છે એ કોણ આપે છે? તો કે આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ આખી આપણને એનર્જી પ્રોવાઈડ કરે છે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્તમાં થવા માટે. કારણ જાણી લીધું, ભૌતિક પ્રકૃતિ છે. શેના દ્વારા કાર્ય થાય છે? તો કે શરીર દ્વારા કાર્ય થાય છે. કોણ પાછળ આ બધી ચીજો કાર્યને જોવે છે? તો કે આપણી પાછળ બેઠા રહેલા હૃદયમાં રહેલા આત્મા અને પરમાત્મા બધું નિહાળે છે, સાક્ષી અને અનુમતિ આપે છે. હવે આ બધી ચીજોને ચલાવવા પાછળ શું જોવે? તો કે પેટ્રોલ જોવે. તો એ પેટ્રોલ કોણ પૂરું પાડે છે? તો કે આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ આખા શરીરને પ્રકાશિત કરે છે. એટલે કે જેવી રીતે અને કમ્પેરિઝન બી આપે છે, જેમાં આખા આપણે જાણીએ છીએ કે આ બધામાં સોર્સ ઓફ એનર્જી શું છે? તો કે સૂર્ય છે. તો જેમ સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે અથવા એનર્જી આપે છે, એવી રીતે આપણી આ ગાડી ચલાવવા માટે શરીરમાં રહેલો આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. હવે આના સંદર્ભમાં થોડુંક આપણે સાયન્ટિફિક રીઝન બી જાણી લઈએ. એક બ્રુસ લિપ્ટન કરીને આપણે બહુ મોટા બાયોલોજિસ્ટ છે આપણે, જેમણે કીધેલું છે કે આપણા શરીરની અંદર 50 ટ્રિલિયન કોષ હોય છે. એટલે કે કોષ એટલે કે સેલ, અને 1 ટ્રિલિયન એટલે કે 1 લાખ કરોડ, એટલે કે 10⁻12, એટલે કે એક પછી આપણે ટોટલ 13 મીંડા લગાડવાના. 13 મીંડા લાગે ત્યારે આપણે કહી શકીએ કે 1 ટ્રિલિયન થયું. હવે 1 ટ્રિલિયન એટલે કે આટલા સંખ્યાથી ઇન્ટુ 50, એટલે કે આવા 50 ટ્રિલિયન આપણા શરીરની અંદર કોષ રહેલા છે અથવા તો સેલ રહેલા છે. અને એના પ્રમાણે એક સેલની અંદર 1.4 વોટનો આપણે એનર્જી છે, શક્તિ છે. આપણે તમે વિચારો કેટલી શક્તિ હશે આપણા શરીરની અંદર. એટલે કે આ થોડું ઘણું સાયન્સના સંદર્ભમાં બી આપણે સમજ્યા કે એ બધી શક્તિ આપણને ક્યાંથી મળે છે. તો આપણી અંદર જે રહેલો જે આત્મા જે છે ને, એ જ આ બધી શક્તિ જનરેટ કરે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને પ્રકાશિત કરે છે. પ્રકાશિત એટલે એનર્જી આપણને પ્રોવાઈડ કરે છે. તો આટલી મોટી એનર્જી આપણા શરીરની અંદર રહેલી છે એ આત્મા દ્વારા. અને એ આત્મા તો આપણે સેલ કરતા પણ સૂક્ષ્મ છે આપણે. એટલે કે બધા સેલમાં પણ જે 1.4 વોટની જે એનર્જી આવે છે એ પણ આ આત્માથી આવે છે. મલ્ટીપ્લાય બાય 1 ટ્રિલિયન ઇન્ટુ 50, એટલે કે આવા 50 ટ્રિલિયન કેટલી બધી એનર્જી આપણા શરીરમાં થઈ. આપણે તમે ગૂગલમાં બી જરા કે સર્ચ કરી જોજો. આ બધું બ્રુસ લિપ્ટનની આખી આપણે થિયોરી આપણે આપેલી છે. હવે પછી છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતા વચ્ચેનો ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. એટલે કે આ બધા આખા અધ્યાયમાં આપણને મેઇન અન્ડરસ્ટેન્ડિંગ શું મળ્યું? શરીરને સમજી ગયા આપણે, પ્રકૃતિને સમજી ગયા. પ્રકૃતિ અંદર જે ત્રિગુણી માયા જે છે એ જ આપણને આ બધામાં કાર્યમાં પ્રવૃત્ત થાય છે. તો હવે આપણને એમ ઈચ્છા થાય ને કે આ ત્રિગુણી માયામાંથી નીકળવું કેવી રીતે? તો એના ઉપર પછી જે આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આના ઉપરથી પછી હવે કાલનો અધ્યાય જે 14મો અધ્યાય છે, ગુણત્રય વિભાગ્યો, એ અર્જુન પ્રશ્ન પૂછશે અને એમાં એક મહત્વનો પ્રશ્ન હશે કે ભાઈ આ ત્રિગુણી માયાને ઓળંગવી કેવી રીતે. તો એના ઉપરથી કાલનો અધ્યાય આપણે 14મો અધ્યાય થશે. ચલો, એટલે કે જેમ સ્ટાર્ટિંગમાં કીધું ને, આ 13 થી 18 અધ્યાય છે ને બહુ મહત્વના છે આપણે. કારણ કે આપણે આ ભૌતિક પ્રકૃતિમાં આવી ગયા છીએ, એમાં જ આપણે જીવવાનું છે અને એ જ ભવસાગરને આપણે પાર કરવાનો છે. તો એ પાર કરવાની આખી મેકેનિઝમ છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં સમજાવે છે. પહેલા તો આ અધ્યાયમાં આપણને સમજાવ્યું કે ભાઈ આપણે કાર્યમાં કેવી રીતે પ્રવૃત્ત થાય છે, કાર્યની પાછળનું કારણ શું છે. આ શરીર છે કે આત્મા છે કે પ્રકૃતિ છે? કોણ છે? કયો મને. પ્રકૃતિ. એટલે એ ક્લિયર થઈ ગયું. હવે આપણે કર્તા તરીકે આપણે માનીએ છીએ, તો આપણે કર્તા ગણાઈએ કે ન ગણાઈએ? હરે કૃષ્ણ. સિમ્પલ છે, હા કે ના જવાબ. આપણે કર્તા ગણાઈએ કે? ના, પ્રકૃતિ જ કાર્ય કરે. પ્રકૃતિની અંદર એટલે આપણે કાર્ય કરીએ. બરોબર. એટલે કે આપણે કરતા બી નથી આપણે કોઈ ચીજના. એટલે કે કર્તા ભાવ બી આપણામાં આવવો ન જોઈએ.
હવે મને કહો, આપણે સ્વામિત્વ ભાવ કેળવવાનો કે નહીં? ના ના ના. સ્વામી પણ કોણ છે? તો કે પરમાત્મા છે. તો પછી આપણે સ્વામિત્વ ભાવ બી નહીં કેળવવાનો. એટલે કે આ બધી ચીજો ઇમ્પોર્ટન્ટ જે છે એ બહુ સમજવી જરૂરી છે. અને એ જ આપણે આ બધા છેલ્લા 6 અધ્યાયમાં એટલે કે કહી શકીએ કે પ્રેક્ટિકલી જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને આ બધું મળશે. તો આ રીતે આપણો અહીંયા 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ચાલો, કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. સોરી પ્રભુજી, કાલથી નથી. હા પ્રભુજી, કાલથી આપ નથી. ચાલો, વિશ યુ હેપી જર્ની. આપનું કામ બધું Thank you. સફળ થઈ જાય. થેન્ક યુ. દીપ્તિ માતાજી, આપણે લઈ લેશું કાલે શ્લોકા પાઠ અને અનુવાદ. જી પ્રભુજી. Okay. ચાલો, બીજા કોઈ? આજે સંખ્યા ઓછી છે થોડીક. આપણે કાજલ માતાજી, અમૃતા માતાજી, અક્ષય પ્રભુજી, રક્ષા માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, ચિંતન પ્રભુજી, દીપ્તિ માતાજી. કોઈ પ્રશ્ન ન હોય તો કાલે આપણે ફરીથી મળશું. કાલે 14મો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ લેશું આપણે. હરે કૃષ્ણ સર્વેને.